ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, ફરી પાછા આપણે એક નવા ટોપિક ઉપર જ્યારે ચર્ચા કરવા જઈ રહ્યા હોય ત્યારે બીએસસી સેમેસ્ટર 3 ની અંદર એક નવો ટોપિક મીન્સ કે જે આપણા પરીક્ષાની અંદર પૂછાય એવો છે કે રાઇટ એડવાન્ટેજીસ એન્ડ ડિસએડવાન્ટેજીસ ઓફ ઓરલ પ્રેઝન્ટેશન. ઓરલ પ્રેઝન્ટેશન છે એના એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ જે છે એ આપણે અહીંયા ક્લિયર કરવાના છે. તો જોઈએ, નો વન ઇઝ બોર્ન ઓરેટર, કે ભાઈ કોઈ છે એ જન્મજાત કોઈ વક્તા કે એવી રીતના હોતું નથી. વન એક્વાયર ધ પ્રોફિશિયન્સી, એટલે કે એક્વાયર એટલે કે જરૂરિયાત છે. પ્રોફિશિયન્સી, પ્રોફિશિયન્સી એટલે થશે ચોકસાઈ. વિથ એફર્ટ, અને એનું જો યોગ્ય પ્રમાણમાં એફર્ટ થશે, પ્રયત્ન હશે, તો ઓરલ પ્રેઝન્ટેશન કેન બી સક્સેસફુલ. તો ઓરલ પ્રેઝન્ટેશન છે એ સક્સેસફુલ બની શકે. ઓકે, ઇફ ઇટ ઇઝ ડન એક્યુરેટલી એન્ડ ઇન્ટરેસ્ટિંગલી. ઓકે, કે જો એક ચોકસાઈ વાળું હશે અને સાથે સાથે રસપ્રદ વાળું હશે તો છે એ એના ઓરલ પ્રેઝન્ટેશનના ખૂબ જ ઘણા બધા ફાયદાઓ છે. તો જે ફાયદાઓ છે એ આપણે અહીંયા હવે ડિસ્કસ કરવાના છે. તો સૌ પ્રથમ છે અહીંયા એડવાન્ટેજીસ. તમને પરીક્ષાની અંદર એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ પૂછવામાં આવે તો આ તમે લખી શકો. તો ચાલો સૌ પ્રથમ છે આપણે એડવાન્ટેજીસ જોઈએ. તો કે ઓરલ પ્રેઝન્ટેશન મેક્સ ધ ટોપિક મોર ઇન્ટરેસ્ટિંગ. કે છે કે ઓરલ પ્રેઝન્ટેશન જે છે એટલે કે મૌખિક પ્રેઝન્ટેશન, એ મેક્સ એટલે કે બનાવે છે ધ ટોપિક એટલે કોઈ પણ જે મુદ્દો છે મોર ઇન્ટરેસ્ટિંગ એટલે કે વધુ રસપ્રદ. એન્ડ ઇઝીયર ટુ અન્ડરસ્ટેન્ડ, અને સાવ સમજાવવા માટે કેવું બને છે, સરળ. ઇઝીયર એટલે થશે સરળ ટુ અન્ડરસ્ટેન્ડ. ઓકે, તો પહેલી લીટીની અંદર આપણે જોયું કે ઓરલ પ્રેઝન્ટેશન મેક્સ ધ ટોપિક મોર ઇન્ટરેસ્ટિંગ એન્ડ ઇઝીયર ટુ અન્ડરસ્ટેન્ડ, એ એનો સૌથી મોટો એડવાન્ટેજીસ છે. બીજો એડવાન્ટેજીસ છે કે ઇટ ગીવ્સ ઓપોર્ચ્યુનિટી, તે છે એ તક પૂરી પાડે છે ટુ ધ સ્પીકર એટલે કે જે વક્તા છે એને, ટુ કન્વિન્સ, કન્વિન્સ એટલે થાય મનાવવું ધ ઓડિયન્સ, ઓડિયન્સને છે એ યોગ્ય પ્રમાણમાં છે એ સંદેશો પહોંચાડી શકે છે. બાય યુઝિંગ વેરિયસ વર્બલ એન્ડ નોન વર્બલ સ્કીલ, કે પોતાની જે શાબ્દિક અને અશાબ્દિક જે કૌશલ્ય છે, સ્કિલ છે, એના વડે એ પોતે જે કહેવા માંગતો હોય છે ઓડિયન્સને કહી શકે છે. તો કે બીજું એડવાન્ટેજીસ કયું છે, તો કે ઇટ ગીવ્સ ઓપોર્ચ્યુનિટી ટુ ધ સ્પીકર ટુ કન્વિન્સ ધ ઓડિયન્સ બાય યુઝિંગ વેરિયસ વર્બલ એન્ડ નોન વર્બલ સ્કીલ. ઓકે, તો એ એનું સેકન્ડ એડવાન્ટેજીસ થયું છે. થર્ડ એડવાન્ટેજીસ ઇઝ ઇટ ગીવ્સ ઓપોર્ચ્યુનિટી ટુ મિક્સ એલિમેન્ટ ઓફ ક્યુરિયોસિટી એન્ડ હ્યુમર. ક્યુરિયોસિટી એટલે થશે આતુરતા, એન્ડ હ્યુમર એટલે થાય હાસ્ય. તો જોઈએ ફરીથી કે ઇટ ગીવ ઓપોર્ચ્યુનિટી, ઓપોર્ચ્યુનિટી એટલે થશે તક, ટુ મિક્સ એલિમેન્ટ એટલે કે બંને એમાં રાખી શકે છે ઓરલ પ્રેઝન્ટેશનની અંદર. ક્યુરિયોસિટી એટલે આતુરતા પણ રાખી શકે છે એકદમ, અને સાથે સાથે હ્યુમર ટુ કેચ એન્ડ સસ્ટેન ધ ઇન્ટરેસ્ટ ઓફ ધ ઓડિયન્સ, કે ઓડિયન્સની અંદર જે છે ઈ કીપ સસ્ટેન ઇન્ટરેસ્ટ, રસ જાળવવા માટે છે એ પોતે ક્યુરિયોસિટી પણ ક્રિએટ કરી શકે છે અને સાથે સાથે હ્યુમર પણ ક્રિએટ કરી શકે છે. તો એ સૌથી એનો બેસ્ટ એડવાન્ટેજીસ થયો છે કે એ ઓપોર્ચ્યુનિટી છે એ ઓરેટરને પૂરી પાડે છે. પછીનું જે એડવાન્ટેજીસ છે, ફેસ એક્સપ્રેશન એટલે કે મુખના જે હાવભાવ છે એ, પછી જેસ્ચર એટલે કે સાથે સાથે એના પ્રતિભાવો, એન્ડ બોડી લેંગ્વેજ એટલે કે શરીરના જે હાવભાવો છે, હેલ્પ ધ સ્પીકર, આ બધું જ છે એ સ્પીકરને હેલ્પ કરે છે. પણ ક્યારે, તો કે જ્યારે ઓરલ પ્રેઝન્ટેશન થતું હોય ત્યારે. ઓકે, તો એનું સૌથી સારો એવો એડવાન્ટેજીસ છે કે ફેસ એક્સપ્રેશન, જેસ્ચર એન્ડ બોડી લેંગ્વેજ હેલ્પ ધ સ્પીકર એન્ડ ઓડિયન્સ ઓલ્સો થિંક ઇટ સિરિયસલી, જેથી કરી અને ઓડિયન્સ છે એ એકદમ વ્યવસ્થિત રીતના વિચારી શકે છે સિરિયસલી, સિરિયસ મોડ ઉપર. ત્યાર પછીનું જે એડવાન્ટેજીસ છે, ઇટ ઇઝ પોસિબલ ધેટ ઇન રિટન કોમ્યુનિકેશન અ રીડર મે નોટ અન્ડરસ્ટેન્ડ. એવું બની શકે કે ભાઈ જે પોસિબલ ધેટ રિટન કોમ્યુનિકેશન, જે લખેલું હોય એ પ્રત્યાયનની અંદર જે વાંચનાર છે મે નોટ અન્ડરસ્ટેન્ડ, કે સમજી ન શકે ધ ઇમ્પ્લાઇડ મિનિંગ, એટલે કે જો એનો અંદરૂની મિનિંગ છે, અંદરૂની અર્થ છે એને સમજી ન શકે, બટ ઇન ધ ઓરલ પ્રેઝન્ટેશન, પરંતુ જે ઓરલ પ્રેઝન્ટેશન છે, મૌખિક પ્રત્યાયન છે, ધ સ્પીકર કેન એક્સપ્લેન ધ ઇમ્પ્લાઇડ મિનિંગ ટુ,
કે સ્પીકર છે ઈ એનો મીનિંગ છે ઈ ઇમ્પ્લાઇડ છે ઇમ્પ્લાઇડ મીનિંગ છે એ પણ છે એક્સપ્લેન કરી શકે છે તો સૌથી મોટો એડવાન્ટેજીસ હોય ઓરલ કોમ્યુનિકેશનનો તો એ છે કે ઓરલ પ્રેઝન્ટેશન ધ સ્પીકર કેન એક્સપ્લેન ધ ઇમ્પ્લાઇડ મીનિંગ પુશ જે જ્યારે યોગ્ય સમયે છે પુશ પણ કરી શકે છે દાખલા તરીકે કોઈ ગંભીર મુદ્દો ચાલતો હોય અને લાગે કે ઓડિયન્સ છે બોરિંગ થઈ રહ્યું છે તો તરત જ તે થોભી અને થોડોક ડાયવર્ટ થઈ અને હ્યુમર છે ક્રિએટ કરી શકે ત્યાર પછી છે તો એને ખ્યાલ આવે છે ઓરલ પ્રેઝન્ટેશનની અંદર કે ઓડિયન્સને કઈ રીતના પકડવી ઓડિયન્સને કઈ રીતના જાળવી રાખવી તો એક ઇમ્પ્લાઇડ મિનિંગ પણ કહી શકે છે પુશ પણ કરી શકે છે પછી ટોન પોતાનો જે કહેવાનો ટોન કયા અર્થમાં છે કે થોડુંક કહેવાથી ઘણું બધું સમજી શકાતું હોય છે એટલા માટે કહેવાય છે કે એક્સપ્રેશન સ્પીક્સ મોર ધેન વર્ડ એટલે કે એક્સપ્રેશન એટલું બધું કહી દેતા હોય છે કે જે ઘણા બધા શબ્દો ન કહી શકે તો એ ટોનમાં પણ વાત કરી શકે પછી વોઇસ પોતાનો વોઇસ કેવો રાખવો કયા શબ્દો ઉપર વધારે ભાર દેવો કયા શબ્દોને નોર્મલ લઈ જવા આ બધું જ છે એ એકદમ ક્રિએટિવ ઓરેટર હોય ઓરલ પ્રેઝન્ટેશનની અંદર આ સ્પીકરને સૌથી મોટો ફાયદો થાય છે પછી એમ્ફેસિસ એમ્ફેસિસ એટલે તેના ઉપર ભાર દેવો એટીસ ઇટીસી એટલે કે ઘણું બધું છે એ સ્પીકરને એડવાન્ટેજીસ છે કેન બી યુઝ ટુ મેક ધ કન્ટેન્ટ ઇન્ટરેસ્ટિંગ કે આ બધું જ છે કે પોઝ ટોન વોઇસ એમ્ફેસિસ આ બધું જ છે એ જે કન્ટેન્ટ છે એને વધારેમાં વધારે ઇન્ટરેસ્ટિંગ બનાવી શકે છે એન્ડ કન્વિન્સિંગ સાથે સાથે કન્વિન્સિંગ કન્વિન્સિંગ એટલે પોતાને જે કહેવાનો જે ઈરાદો છે મેસેજ છે એ ઓડિયન્સ સુધી એ પહોંચાડી શકે છે પણ ઓરલ પ્રેઝન્ટેશનનો સૌથી એડવાન્ટેજીસ એ છે કે એની અંદર જો સ્કિલ સારી હશે વોઇસ સારો હશે ટોન સારા હશે જેસ્ચર સારું હશે બોડી લેંગ્વેજ સારા હશે ફેશિયલ એક્સપ્રેશન યોગ્ય હશે તો આ બધાનો એ ઉપયોગ કરી અને પોતાનું જે કન્ટેન્ટ છે એ વધારે પાવરફુલ બનાવી શકે છે ઓકે ઇટ ઇઝ અફન ફાઉન્ડ ઘણી વખત જોવા મળ્યું છે ધેટ ધ ઓડિયન્સ રિસીવ અ ન્યુ મિનિંગ ઇન ઓરલ પ્રેઝન્ટેશન કે ઘણી વખત એવું જોવા મળે છે કે ભાઈ ઓડિયન્સ છે એ ઓરલ પ્રેઝન્ટેશન દરમિયાન નવા નવા અર્થ છે એ જાણી શકે છે કારણ કે લાઇવિંગ આખું જે થીમ હોય છે એની અંદર વધારે શીખી શકે છે નવા નવા મિનિંગ છે જાણી શકે છે જ્યારે રિટન કોમ્યુનિકેશનની અંદર એવું થતું નથી એમાં તો જે રીડર હોય એને મિનિંગ ખ્યાલ હોય તો એ સમજી શકે અધરવાઇઝ સમજી શકતો નથી પણ તો ઓરલ પ્રેઝન્ટેશનની અંદર એ એક સૌથી એડવાન્ટેજીસ એ છે કે ઓડિયન્સ છે એ સ્પીકરને પૂછી પણ શકે છે કે આનો મિનિંગ શું થાય છે તો વધારેમાં વધારે છે એ મિનિંગ જાણી શકે છે તો સૌથી મોટો એનો બેનિફિટ છે ઝડપથી એડવાન્ટેજીસ જોઈએ ઝડપથી તો ઓરલ પ્રેઝન્ટેશન મેક્સ ધ ટોપિક મોર ઇન્ટરેસ્ટિંગ એન્ડ ઇઝીયર ટુ અન્ડરસ્ટેન્ડ કે ભાઈ છે એ સૌથી સૌ સરળ છે અને રસપ્રદ બનાવી શકે છે અને સમજાવી પણ સૌ સરળતાથી શકે છે સેકન્ડ એડવાન્ટેજીસ છે ઇટ ગીવ્સ ઓપોર્ચ્યુનિટી ટુ ટેક સ્પીકર ટુ કન્વિન્સ ધ ઓડિયન્સ બાય યુઝિંગ વેરિયસ વર્બલ એન્ડ નોન વર્બલ સ્કિલ કે છે વર્બલ સ્કિલથી અને નોન વર્બલ સ્કિલથી છે એ ઓડિયન્સને એ ઘણું બધું કન્વિન્સ કરી શકે છે પોતાના હાવભાવથી એને સૌથી મોટી ઓપોર્ચ્યુનિટી તક મળેલી છે ત્યાર પછી છે કે ઇટ ગીવ્સ ઓપોર્ચ્યુનિટી ટુ મિક્સ એલિમેન્ટ એ પોતે છે મિક્સ એલિમેન્ટ કરી શકે છે ક્યારેક ક્યુરિયોસિટી ક્રિએટ કરી શકે તો ક્યારેક હ્યુમર ક્રિએટ કરી શકે તો આ રીતના બોથ એલિમેન્ટ છે કમ્બાઇન્ડ કરી ટુ કેચ ધ સસ્ટેન ધ ઇન્ટરેસ્ટ ઓફ ધ ઓડિયન્સ ઓડિયન્સની અંદર જે આ ઇન્ટરેસ્ટ છે એ સસ્ટેન કરી શકે છે ક્યારે તો કે ઓરલ પ્રેઝન્ટેશનની અંદર તો આ એનો સેકન્ડ એડવાન્ટેજીસ છે થર્ડ એડવાન્ટેજીસ ઇઝ ઇટ ગીવ્સ ઓપોર્ચ્યુનિટી ટુ સોરી ફેસ એક્સપ્રેશન જેસ્ચર એન્ડ બોડી લેંગ્વેજ હેલ્પ ધ સ્પીકર કે છે કે ફેસના એક્સપ્રેશન જેસ્ચર બોડી લેંગ્વેજ એ સ્પીકરને છે હેલ્પ કરે છે ઓરલ પ્રેઝન્ટેશનની અંદર એન્ડ ઓડિયન્સ ઓલ્સો થિંક ઇટ સિરિયસલી અને એના કારણે જે ઓડિયન્સ છે એને સૌ વધારે ગંભીરતાથી એ વિચારશે શીખશે સમજશે સાંભળશે ત્યાર પછીનો એડવાન્ટેજીસ છે ઇટ ઇઝ પોસિબલ that in written communication a reader may not understand the implied meaning કેવું બની શકે કે ભાઈ જે ડીપ નો મીનિંગ છે એ રિટન કોમ્યુનિકેશન ની અંદર સમજી ન શકાય કારણ કે એમાં કોઈ સમજાવવાનું કે બોલવાવાનું હોતું નથી જ્યારે ઓરલ પ્રેઝન્ટેશન થતું હોય સ્પીકર છે એ સ્પીક કરતો હોય ઓડિયન્સની સામે ત્યારે એને પૂછી શકે કે આનો ઇમ્પ્લાઇડ મિનિંગ શું છે તો ત્યારે સ્પીકર છે વધારે ઊંડાણથી છે ઇમ્પ્લાઇડ મિનિંગને સમજાવી શકે બટ ઇન ઓરલ પ્રેઝન્ટેશન
The speaker can explain the implied meaning. परंतु oral presentation ની અંદર તો છે ઈ speaker છે can explain. Explain એટલે કે વર્ણન કરી શકે છે એનો જે implied meaning છે ઈ પછી push થઈ શકે છે એટલે કે ક્યાં એને થોભવું, ક્યાંથી divert કરવા, ક્યાંથી rumor create કરવું, આ બધું જ છે oral presentation ની અંદર થઈ શકે છે. Tone કેવો રાખવો, વોઇસ કેવો રાખવો, એમ્ફેસિસ એટલે ભાર કેવો દેવો, એટસેટ્રા બધું જ છે કેન બી યુઝ ટુ મેક ધ કન્ટેન્ટ ઇન્ટરેસ્ટિંગ એન્ડ કન્વિન્સિંગ, કે એકદમ રસપ્રદ બનાવવું અને કન્વિન્સિંગ કરવા માટે આ બધા જ મુદ્દાઓ છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ધેટ ધ ઓડિયન્સ રિસીવ અ ન્યુ મિનિંગ ઇન ઓરલ પ્રેઝન્ટેશન. આવી જ રીતના જે ઓડિયન્સ છે એ નવા નવા મિનિંગ પણ આની અંદર મેળવી શકે છે. તો આ આપણે એડવાન્ટેજીસની વાત થઈ. હવે એના એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ ઓફ ઓરલ પ્રેઝન્ટેશનની જ્યારે આપણે વાત કરી રહ્યા હોય ત્યારે ઓરલ પ્રેઝન્ટેશનના ઘણા બધા ડિસએડવાન્ટેજીસ પણ છે, એટલે કે ગેરફાયદાઓ પણ છે. તો લેટ સી, ચાલો જોઈએ. ઓરલ પ્રેઝન્ટેશન કેન બી ઇન્ટરેસ્ટિંગ ઓનલી ઇફ ધ સ્પીકર પોસેસિસ ધ સ્કિલ ઓફ યુઝિંગ વર્બલ એન્ડ નોન વર્બલ એલિમેન્ટ ઓપોર્ચ્યુનિટી એપ્રોપ્રિએટલી. સોરી, કે છે કે ઓરલ પ્રેઝન્ટેશન કેન બી ઇન્ટરેસ્ટિંગ તો જ રસપ્રદ થઈ શકે કે જો સ્પીકર છે ઈ પોઝેસ ધ સ્કિલ ઓફ યુઝિંગ વર્બલ એટલે કે શાબ્દિક અને નોન વર્બલ એલિમેન્ટ એપ્રોપ્રિએટલી એટલે કે યોગ્ય રીતના જો ઉપયોગ કરે એનો, શાબ્દિક અને અશાબ્દિક એ બંને છે યોગ્ય રીતના ઉપયોગ કરી શકે તો જ છે ઓરલ પ્રેઝન્ટેશન છે એ એકદમ ઇન્ટરેસ્ટિંગ બની શકશે, અધરવાઇઝ નહીં બની શકે. તો એનો સૌથી મોટો ડિસએડવાન્ટેજીસ છે કે સ્પીકર છે થોડોક લૂઝ હોય, સ્પીકર છે થોડોક થાકી ગયેલો હોય, એને કન્ટેન્ટની ખ્યાલ ન હોય કે પોતે છે ગમે તે ગળમથલમાં હોય ત્યારે આ એટલું બધું ઇન્ટરેસ્ટિંગ થઈ શકતું નથી. તો વર્બલ અને નોન વર્બલનો જો એપ્રોપ્રિએટલી છે યુઝ ન થાય તો ઇન્ટરેસ્ટિંગ બની શકતું નથી. તો આ એનો સૌથી મોટો ડિસએડવાન્ટેજીસ છે. બીજો ડિસએડવાન્ટેજીસ કયો છે? તો કે ઇફ ધ પ્રેઝન્ટર ઇઝ નોટ કોન્શિયસ એટલે કે જાગૃત અવસ્થામાં ન હોય, પોતે છે એક્ટિવ ન હોય, પેસિવ હોય. તો ફરીથી જો ઇફ ધ પ્રેઝન્ટર ઇઝ નોટ કોન્શિયસ એન્ડ અલર્ટ, એકદમ અલર્ટનેસ ન હોય, ધ સ્પીચ મે ડાયવર્ટ ટુ અધર પોઈન્ટ. તો જે સ્પીચ છે જે પ્રેઝન્ટેશન કરવાનું છે એ અધર ડાયવર્ટ થઈ જાય છે એટલે કે બીજા પોઈન્ટ ઉપર ડાયવર્ટ થઈ જાય છે. એન્ડ ગોલ ઓફ ધ પ્રેઝન્ટેશન ઇઝ નોટ અટેન્ડ, અને જે ગોલ છે જે ધ્યેય છે પ્રેઝન્ટેશનનો એ મેળવી શકાતો નથી એટલે કે ફેઈલ જાય છે. ક્યારે? તો કે જ્યારે પ્રેઝન્ટેશન છે કોન્શિયસ ન હોય અથવા અલર્ટ ન હોય ત્યારે. તો આ બે ખાસ મુદ્દાઓ ધ્યાન રાખવા કે ઇફ ધ પ્રેઝન્ટર ઇઝ નોટ કોન્શિયસ એન્ડ અલર્ટ ધ સ્પીચ મે ડાયવર્ટ ટુ અધર પોઈન્ટ. તો જ્યારે સ્પીચ છે એ બીજા ટોપિક ઉપર જતી રહે છે અને ગોલ જે છે પ્રેઝન્ટેશનનો એ અટેન્ડ થતો નથી. ત્યાર પછી થર્ડ છે ઇફ વર્ડ એટલે કે જો શબ્દો, ફેસ એક્સપ્રેશન એટલે કે ચહેરાના હાવભાવ એન્ડ જેસ્ચર એટલે કે શરીરના હાવભાવ આર નોટ ગુડ, જો યોગ્ય નહીં હોય, સારા નહીં હોય એન્ડ પ્રોપરલી નહીં હોય એટલે કે યોગ્ય માત્રામાં નહીં હોય, ધ લિસનર મે ફેઇલ ટુ ડિસ્ટિંગ્યુઝ બિટવીન મોર ઇમ્પોર્ટન્ટ એન્ડ લેસ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. તો જે લિસનર છે એને એકદમ ભ્રમણામાં પડી જશે, એકદમ જેને કહેવાય ને કે કન્ફ્યુઝનમાં પડી જશે કે આમાંથી સૌથી મોર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કયો છે અને લેસ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કયો છે. એના ઉપર એ તર્ક કરી નહીં શકે, થિંક નહીં કરી શકે. ક્યારે? તો કે જ્યારે એના શબ્દો ક્લિયર નહીં હોય, ફેક્સ એક્સપ્રેશન ક્લિયર નહીં હોય, જેસ્ચર છે એકદમ ક્લિયર નહીં હોય, જ્યારે ઓરેટરનું સ્પીકરનું ત્યારે જ સૌથી મોટો એનો ડિસએડવાન્ટેજ થયો છે. કયો? તો કે ઇફ વર્ડ ફેસ એક્સપ્રેશન એન્ડ જેસ્ચર આર નોટ ગુડ એન્ડ પ્રોપરલી ધ લિસનર મે ફેલ ટુ ડિસ્ટિંગ્યુશ બિટવીન મોર ઇમ્પોર્ટન્ટ એન્ડ લેસ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. ધેન ઇફ ધ સ્પીકર કેન નોટ મેન્ટેન ઇન્ટરેસ્ટ, જો સ્પીકર છે એ મેન્ટેન નહીં કરી શકે, મેન્ટેન એટલે થાય જાળવવું, એ જાળવી નહીં શકે ઇન્ટરેસ્ટ છે તે રસ છે જાળવી નહીં શકે ઓફ ધ ઓડિયન્સ, ઇટ ગીવ્સ વે ટુ નોઇઝ, તો છે ખૂબ જ ઘોંઘાટ થવાના શક્યતા વધી જાય છે, અવાજ થવાનો શક્યતા વધી જાય છે એન્ડ કન્ફ્યુઝન, અને સાથે સાથે કન્ફ્યુઝ પણ થશે એન્ડ અલ્ટિમેટલી ધ એન્ટાયર પ્રેઝન્ટેશન પ્રૂવ ટુ બી અ ફેલિયર, અને અંતે આખે આખું સંપૂર્ણ જે પ્રેઝન્ટેશન છે એ ફેઇલ જશે. ક્યારે? તો કે સ્પીકર છે એકદમ મેન્ટેન ઇન્ટરેસ્ટ છે એ મેન્ટેન નહીં કરી શકે ત્યારે.
તો ઓડિયન્સ છે એ ઘોંઘાટ થશે, તો ઘણા બધાને કન્ફ્યુઝન થશે કે આમાંથી યોગ્ય શું છે કે અયોગ્ય શું છે, ખ્યાલ નહીં આવે. અને આખે આખું એન્ટાયર પ્રેઝન્ટેશન, એન્ટાયર એટલે થશે સંપૂર્ણ પ્રેઝન્ટેશન જે છે એ શું થશે, પ્રૂવ ટુ બી અ ફેલિયર, એટલે કે સાબિત થશે નિષ્ફળતાવાળું, નિષ્ફળતાવાળું એકદમ સાબિત થશે. તો આ સૌથી નાનો વધારે મોટો ડિસએડવાન્ટેજીસ છે. તો ફરીથી એક વખત ડિસએડવાન્ટેજીસ જોઈએ કે ઓરલ પ્રેઝન્ટેશન કેન બી ઇન્ટરેસ્ટિંગ ઓનલી ઇફ ધ સ્પીકર પોઝેસ ધ સ્કિલ ઓફ યુઝિંગ વર્બલ એન્ડ નોન વર્બલ એલિમેન્ટ્સ એપ્રોપ્રિએટલી, કે શાબ્દિક અને અશાબ્દિક જે સ્કિલ છે એ યોગ્ય વર્ગમાં નહીં વાપરે એલિમેન્ટ, તો જે પ્રેઝન્ટ ઓરલ પ્રેઝન્ટેશન છે એ એકદમ સક્સેસ જશે નહીં. ઇફ ધ પ્રેઝન્ટર ઇઝ નોટ કોન્શિયસ એન્ડ અલર્ટ, કે જો પ્રેઝન્ટર જે પ્રેઝન્ટ કરી રહ્યો છે ઓરલ પ્રેઝન્ટેશન ની અંદર એ એકદમ કોન્શિયસ અથવા અલર્ટ નહીં હોય તો સ્પીચ મે બી ડાયવર્ટ ટુ અધર પોઈન્ટ, તો સ્પીચ છે એ બીજા ડાયવર્ટ થઈ જશે બીજા પોઈન્ટ ઉપર, એન્ડ ગોલ ઓફ ધ પ્રેઝન્ટેશન ઇઝ નોટ અટેન્ડ, અને જે ધ્યેય છે એ અટેન્ડ કરી શકીશું નહીં. ઇફ વર્ડ ફેસ એક્સપ્રેશન એન્ડ જેસ્ચર આર નોટ ગુડ, કે છે કે શબ્દો, ચહેરાના હાવભાવ અને બોડી લેંગ્વેજ એ બધું છે યોગ્ય નહીં હોય એન્ડ પ્રોપરલી નહીં હોય, યોગ્ય માત્રામાં નહીં હોય, તો લિસનર મે ફેલ ટુ અન્ડરસ્ટેન્ડ. ત્યારે લિસનર જે છે, સાંભળનાર છે, એ કન્ફ્યુઝન થશે કે વધારે અગત્યનો કયો ટોપિક છે અને અગત્યનો નથી ટોપિક કયો છે, એ બિટવીન છે એ કન્ફ્યુઝ થશે. અને છેલ્લું છે, ઇફ ધ સ્પીકર કેન નોટ મેન્ટેન ઇન્ટરેસ્ટ, કે જો સ્પીકર છે ઇન્ટરેસ્ટ મેન્ટેન નહીં કરી શકે તો ઓડિયન્સ ઇટ ગીવ્સ વે ટુ નોઇઝ, તો ઓડિયન્સની અંદરથી નોઇઝ પણ થઈ શકવાના સંભાવના છે અને કન્ફ્યુઝન પણ થઈ શકવાની સંભાવના છે. અલ્ટિમેટલી ધ એન્ટાયર પ્રેઝન્ટેશન, અંતમાં જે આખું સંપૂર્ણ પ્રેઝન્ટેશન છે કેવું થશે, પ્રૂવ્સ ટુ બી અ ફેલિયર, એટલે કે સાવ નિષ્ફળતા પણ થશે. તો અહીં આપણે જોયું કે રાઇટ એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ ઓફ ઓરલ પ્રેઝન્ટેશન, ઓરલ પ્રેઝન્ટેશનના એડવાન્ટેજીસ કયા છે અને ડિસએડવાન્ટેજીસ કયા છે એ આપણે થોડાક પોઈન્ટ્સ દ્વારા જોયું, કે જેથી કરીને તમને પરીક્ષાની અંદર પૂછવામાં આવે કે રાઇટ એડવાન્ટેજીસ એન્ડ ડિસએડવાન્ટેજીસ ઓફ ઓરલ પ્રેઝન્ટેશન, તો આપ ત્યાં વ્યવસ્થિત રીતના લખી શકો તો આપણને ધાર્યા માર્ક થઈ મળી શકે. ત્યાર પછીનો જે નેક્સ્ટ ટોપિક છે એ આપણે નેક્સ્ટ વિડીયોઝની અંદર ચર્ચા કરીશું. તો આઈ હોપ કે તમે આ ટોપિકને એકદમ સંપૂર્ણપણે ગંભીરતાપણે થઈ શીખી શકશો, જોઈ શકશો, સાંભળી શકશો, વાંચી શકશો, લખી શકશો, જેથી કરીને તમે ધાર્યું પરિણામ છે એ આ ઓનલાઈન શિક્ષણ મારફતે પણ તમે છે મેળવી શકો. તો ચિલ ધેન ગુડ બાય, આઈ હોપ કે યુ અન્ડરસ્ટેન્ડ ધીસ ટોપિક. ઓકે, થેન્ક યુ.